गुड आफ्टरनून बाळ मित्रों, केम छो? मजामां ने? बाळ मित्रों, आज आपणे धोरण 2 विषय अंग्रेजी। तो बधाय बाळ मित्रोए धोरण 2 નું अंग्रेजी आइडियल पुस्तक खोलवानुं छे। खोल्युं? हाँ, तेमां आपणे चेप्टर नंबर 3 ते आपणे शीखी रह्या छीए। चेप्टरनुं नाम शुं हतुं? शॉर्ट वर्ड्स। तेमां पाना नंबर 2020 सुधी आपणे शीखी गया छीए। आजे आपणे 21, तो बधाय बाळ मित्रोए 21 पेज खोलवानुं छे। तेमां लखेलुं छे स्वर। आपणे आगळ स्वर ए वाळा शब्दो शीखी गया। आजे स्वर ई ए वाळा शब्दो आपणे शीखवाना छे। शुं छे? अहींया वांचो, समजो अने ते मुजब लखवाना छे। तो बाळ मित्रो, आपणे वांचતું जवानुं छे अने सुंदर अक्षरथी लखवानुं छे। तो बाळ मित्रो, पहेલું अहींया उदाहरण आपेલું छे। શું છે? અહીંયા નેટ। જો અહીંયા નેટ છે। નેટ એટલે શું થાય બાળ મિત્રો? જાળી। તો એન વત્તા ઈ વત્તા ટી બરાબર NET, નેટ થાય ને। તો એનનો ઉચ્ચાર શું થાય બાળ મિત્રો? આપણે શીખી ગયા છીએ। તો એનનો ન થાય, ઈનો એ અને ટીનો ટ એટલે નેટ થયું। हाँ, हवे NET, नेट एटले जाळी। थई गयो स्पेलिंग। આવી રીતે તમારે સ્પેલિંગ લખતા શીખવાના છે। હવે એવી જ રીતે બાજુમાં શું છે? ગુફા છે ને, ગુફા, ગુફાનું ચિત્ર છે। તો ગુફાને ઇંગ્લિશમાં શું કહેવાય તે આપણે સ્પેલિંગ લખી અને શીખીએ। તો D + E + N બરાબર DEN। તો શું થાય? ડેન થાય ને। તો ડી નો ઉચ્ચાર શું થાય બાળ મિત્રો? ડ અને ઈ નો એ અને એન નો શું થાય? ન। તો ડે ન। તો અહીંયા ડેન લખ્યું। લખો છો ને બાળ મિત્રો? ચાલો, DEN, DEN, ડેન એટલે ગુફા લખ્યું। हाँ, હવે એવી જ રીતે આપણે નીચે જોઈએ। તો તેનું ચિત્ર આપેલું છે લેગનું। શું છે આ? લેગ। તો L + E + G, LEG, લેગ। તો L નો ઉચ્ચાર શું થાય છે બાળ મિત્રો? લ અને E નો એ, G નો ગ, લેગ, LEG। શું થયું? LEG, લેગ એટલે પગ લખ્યું બાળ મિત્રો। લેગનો સ્પેલિંગ શું થાય? LEG, લેગ એટલે પગ। હવે એવી જ રીતે આપણે અહીંયા જોઈએ બાજુમાં શું છે? પેટ। તો નાનું બચ્ચું છે તેનો સ્પેલિંગ આપણે શીખવાનો છે। તો P + E + T બરાબર PET, પેટ। પેટ એટલે શું થાય બાળ મિત્રો? પાલતું અથવા નાનું બચ્ચું થાય। તો પી નો શું થાય છે ઉચ્ચાર? પ, ઈ નો એ, ટી નો ટ, પેટ, પેટ, PET। શું થયું? PET। અથવા ગુજરાતીમાં ઉચ્ચાર લખેલો તો સામે અંગ્રેજી એનો કરવાનો ને। તો પનો પી, એનો ઈ અને ટનો ટી। તો પેટ થઈ ગયું। પેટ એટલે પાલતું, PET, પેટ એટલે પાલતું લખાઈ ગયું બાળ મિત્રો। ચાલો હવે આપણે આગળ જોઈએ શું છે? સ્પેલિંગ લખેલા છે। સ્પેલિંગ વાંચો, ઘૂંટો અને લખો। બાળ મિત્રો, સ્પેલિંગ વાંચવાના છે, ઘૂંટવાના છે અને પછી સુંદરથી અક્ષરથી લખવાના છે। તો પહેલો સ્પેલિંગ છે BED। તો ઘૂંટો ચાલો બાળ મિત્રો, BED બોલતું જવાનું છે અને ઘૂંટતું જવાનું છે। BED। ચાલો હવે લખવાનું છે એવી જ રીતે BED। શું થાય? બેડ, BED એટલે બેડ। હવે એના પછીનો સ્પેલિંગ તો RED। ચલો પહેલા ઘૂંટો, RED, રેડ થાય ને, RED, રેડ। હવે એવી જ રીતે અહીંયા લખો RED, રેડ। હવે નીચે હેન। તો HEN। શું છે? HEN,
હેન. પહેલાં ઘૂંટવાનું છે, પછી સરસ અક્ષરથી લખવાનું છે HEN, હેન. લખાઈ ગયું. હા, હવે નીચે છે પેન, તો PEN, તો પેન ઘૂંટો પહેલાં PEN. હવે લખવાનું છે PEN એટલે શું થાય બાળ મિત્રો? પેન. હા, હવે કેક, તો KEZ, ઘૂંટો પહેલાં KEZ અને પછી લખવાનું છે KEZ, કેટ. એટલે આપણે આગળ લખ્યું ને લેગ એટલે પગ, એવી જ રીતે KEZ. બાળ મિત્રો લખાઈ ગયા. હવે તમારે આ સ્પેલિંગ નેટ એટલે ગુફા, NET નેટ એટલે જાળી, પછી DEN ડેન એટલે ગુફા, અને LEZ લેગ એટલે પગ, અને PET પેટ એટલે પાલતું યાની નાનું બચ્ચું. તમારે આના સ્પેલિંગ આજે મોઢે કરી નાખવાના છે. હું જેમ શીખવાડતી જાઉં એમ તમારે 4 સ્પેલિંગ મોઢે કરી નાખવાના છે. બાળ મિત્રો આજે આપણે આટલું શીખવાનું છે. હવે પછીના વિડીયોમાં જોઈશું.